ओम नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्विता च। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पश्यत देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। सर्वे ने हरे कृष्ण। તો આ પછી આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય નંબર 4, જેનું નામ છે જ્ઞાન યોગ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપશે, પોતાના બારામાં જ્ઞાન આપશે, સાથે સાથે વર્ણાશ્રમનું જ્ઞાન આપશે, અને અંતમાં આપણને બતાવશે કે ભાઈ આપણે આ જ્ઞાન શું કામે લેવું જરૂરી છે, અને આધ્યાત્મિક જ્ઞાન લઈએ તો જ આપણી આગલી ગતિ થઈ નિશ્ચિત થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને આ જ્ઞાન આપશે. તો આમાં કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા અધ્યાય શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવાસ્વનને આપ્યો છે. સૂર્યદેવનું નામ પણ વિવાસ્વન છે. અને વિવાસ્વને માનવોના પિતા એટલે કે પ્રીજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ મનુને ઉપદેશ આપ્યો છે. અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે આ બહુ પ્રાચીન જ્ઞાન છે, બહુ જૂનું જ્ઞાન છે. અને સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ આ જ્ઞાન પહેલા સૂર્ય ભગવાનને આપેલું હતું. ત્યાર પછી ભગવાન સૂર્યદેવે એ જ્ઞાન આપણે મનુના પિતા એટલે કે પ્રીજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ એટલે કે માનવોના પિતા મનુને આપ્યું. અને પછી મનુએ એ જ્ઞાન ઈક્ષ્વાકુને આપ્યું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને ચેઇન સિક્વન્સ સમજાવે છે, એક ગુરુ શિષ્ય પરંપરા વિશે નિર્દેશ કરે છે. અને પછી હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બીજા શ્લોકમાં કે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. એટલે કે ત્યાર પછી ઈક્ષ્વાકુ પણ એક બહુ મોટા રાજા હતા. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ગુરુ શિષ્ય પરંપરામાં જે જ્ઞાન ચાલ્યું આવે છે એ એના પછીના બધા મોટા મોટા રાજાઓને પણ એ લોકોએ એ જ્ઞાન મેળવ્યું. ત્યારના વખતમાં જે બધા રાજા લોકો હતા એ આપણે કહી શકીએ કે મોટા મોટા ઋષિ મુનિઓના બરાબર હતા. એટલે કારણ કે એ લોકોને સાચું જ્ઞાન હતું અને એવી રીતે પોતે પ્રજાજનોનું પણ આપણે સરસ રીતે સંચાલન કરતા અને એ લોકોને પણ આવી રીતે આ જ્ઞાનમાં ઢાળતા અને એ લોકોને આ જ્ઞાનમાં પ્રવૃત્ત કરવા માટે પ્રોત્સાહિત કરતા. એટલા માટે બધા રાજાઓને પણ તે રાજર્ષિઓ કહેવાય છે. એટલે કે એઝ ગુડ એઝ રાજા પ્લસ ઋષિ મળીને રાજર્ષિઓ તરીકે થાય. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે ગુરુ શિષ્ય પરંપરા. પરંતુ હવે થાય છે શું? કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ. એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ પરંપરા સૂચવી ગુરુ શિષ્ય પરંપરા જે છે એ સમયના અંતરે તૂટી ગઈ. અને તૂટવાના ફળ સ્વરૂપે શું થયું? અને તેથી આ વિજ્ઞાન જે ભગવાન શ્રી કૃષ્ણ દેવા જઈ રહ્યા છે આ દેહમાં આપણને જ્ઞાન, એ આ જ્ઞાન યથાર્થ રૂપમાં એટલે કે સાચા રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એટલે કે પછી આસ્તે આસ્તે એ જ્ઞાન છે ગાયબ થવા માંડ્યું. એટલે કે જેમ જેમ ગુરુ શિષ્ય પરંપરા તૂટવા માંડી એમ પછી શું છે,
બધા લોકો પોતપોતાના ભળતા મળતા નિયમો અથવા આચરણો અથવા કંઈક ને કંઈક ઇન્ટરપ્રિટેશન આપે કે જેથી કરીને જે સાચું જ્ઞાન હતું એ જેની સત્વતા હતી એ જ્ઞાન આસ્તે આસ્તે ખોવાયેલું જણાય છે, એમ ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે. અથવા તો એ જ્ઞાન આપણે કહી શકીએ કે ભાઈ ડાયલ્યુટ અથવા પોલ્યુટેડ થઈ ગયું, કારણ કે બધા મિશ્રિત કરી દીધું હોય, પોતપોતાનું જ્ઞાન એમાં ઉમેરી અથવા બાદબાકી કરી હોય, એડિશન કર્યું હોય, મોડિફિકેશન કર્યું હોય, બધું કર્યું હોય. એટલે કે એ રીતે એની જે ઓરિજિનાલિટી હતી એ જ્ઞાન આસ્તે આસ્તે લુપ્ત થઈ ગયું અથવા તો ખોવાયેલું જણાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. હવે પછી અર્જુનને પ્રશ્ન થાય છે કે ભાઈ આપે આ પહેલા આપણે જાણી લઈએ કે આ જે સિક્વન્સ જે છે, જે ગુરુ શિષ્ય પરંપરા, એ જાણી લઈએ. આપણે ખ્યાલ હોય તો જયારે આપણે પહેલો અધ્યાય લીધો તો ત્યારે આપણે બધાને જાણ્યું તો કે આપણે આ ઇસ્કોનના જે સ્થાપક આચાર્ય છે શ્રીલા પ્રભુપાદ જે છે, એમની ભગવદ્ ગીતા આપણે ફોલો કરીએ છીએ યથાર્થ રૂપે, એટલે કે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ અથવા ભગવદ્ ગીતા યથાર્થ રૂપે. ત્યારે આપણે જણાવ્યું હતું કે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. તો એ જ રીતે આપણે જાણીએ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે ગુરુ શિષ્ય પરંપરાની જે સિક્વન્સ તેનો નિર્દેશ કરે છે, એ ગુરુ શિષ્ય પરંપરામાં આ 32મો નંબર જે છે, અભય ચરણાવિંદ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદનો નંબર આવે છે. એટલે કે એ ગુરુ શિષ્ય પરંપરામાં એ જ્ઞાન જે છે ચાલ્યું આવે છે, એટલે એની જે પ્યોરિટી છે, એની જે સાત્વિકતા છે એ જળવાઈ રહેલી છે. એટલા માટે આપણે આ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ આપણે ફોલો કરીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ જે આગળ ત્રીજા શ્લોકમાં કહે છે, તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. એટલે કે આ જે જ્ઞાન જે છે એ ડેફિનેટલી દિવ્ય જ્ઞાન જે છે, અને એ જ્ઞાન શું છે, એના ફળ સ્વરૂપે આપણે ભગવાન સાથે આપણે કનેક્ટ થઈ શકીએ છીએ, ભગવાન સાથે આપણે જોડાઈ શકીએ છીએ. એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણે જે ભગવદ્ ગીતા આપણે જે લઈએ છીએ એમાં બધામાં જોજો 18 અધ્યાયમાં છેલ્લે આપણે યોગ વર્ડ આવે છે. તો યોગનો મતલબ શું કે ભાઈ ભગવાન સાથે જોડાવવું, ભગવાન સાથે સંકલન થવું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન. એટલે કે આ જે આધ્યાત્મિક જ્ઞાન છે એ જ્ઞાન કેળવીને આપણે ભગવાનની સાથે જોડાઈ શકીએ છીએ. હવે પછી આગળ સમજાવે છે, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે. એટલે કે આના દ્વારા આપણને બહુ સરસ મજાનું આપણને જાણવા મળે છે કે આ જે આધ્યાત્મિક જ્ઞાન જે આપણને મેળવવા જઈએ છીએ આપણે, એ ડેફિનેટલી જ્યાં સુધી આપણે ભગવાનની ભક્તિમાં સંલગ્ન ન થઈએ, ભગવાનમાં આસ્થા અને વિશ્વાસ ન ધરાવીએ, ત્યાં સુધી આપણને આ જ્ઞાન સંપૂર્ણ રીતે અને સરસ રીતે સમજાતું બી નથી અને મળતું બી નથી. એટલે કે ખાલી જે ભગવાનના ભક્ત લોકો હોય એ જ આ જ્ઞાનને પોતે સ્વીકારી શકે છે, લઈ શકે છે, સમજી શકે છે અને એને આચરણમાં બી મૂકી શકે છે. અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. અને આ જે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે એની અંદર જે બધા રહસ્યો જે છુપાયેલા છે, એ બધા રહસ્યોને પણ એ જે ભગવાનના ભક્ત હોય એ સમજી શકે છે. બાકી ઘણા લોકો આપણે જોઈએ છીએ કે ભાઈ આ બધું ઘણી વાર જેમ કે કોઈ કે ભાઈ ગીતા તમે વાંચી, તો કે હા વાંચી. કેટલી વાર વાંચી? તો કે 2-3 વાર વાંચી હશે. શું સમજાણું? તો કે કાંઈ નું સમજાણું. એટલે કે શું, જ્યાં સુધી ખાલી એક ભગવદ્ ગીતા જેવી આપણી આધ્યાત્મિક અને પવિત્ર પુસ્તકને આપણે નોવેલ તરીકે અથવા એક ચોપડી તરીકે અને ટાઈમપાસ તરીકે જો આપણે વાંચીએ, તો ડેફિનેટલી આપણને કઈ સમજાવવાનું બી નથી, કઈ લાભ બી નથી થવાનો, અને એ આપણો સમયને બરબાદી છે આપણે. પણ જ્યાં સુધી આવી રીતે આપણને ભગવાનમાં આસ્થા, શ્રદ્ધા અને ભગવાનની ભક્તિમાં આપણે ન પરોવાઈએ, ત્યાં સુધી આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજાય નહીં. એ જ આપણને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પણ આ શ્લોકમાં આપણને એ જ કહે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે કે તે જ આ પ્રાચીન યોગ, એટલે એ જ જ્ઞાન જે છે, જે પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન છે, આજે હું તને ફરીથી કહીશ, કારણ કે તું મારો ભક્ત અને મિત્ર છે. એટલે કે કેવળ ભક્ત અને મિત્ર જે હોય, ભગવાનના ભક્ત હોય, ભગવાનમાં શ્રદ્ધા રાખવાવાળા હોય, એ જ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજી શકે, મેળવી શકે અને એને આચરણમાં બી મૂકી શકે. હવે આ બધું કીધા પછી હવે અર્જુન પોતાનો પ્રશ્ન મૂકે છે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ. તો ચોથા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુને કહ્યું, આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે, એટલે કે પુરાતન કાળમાં થયો છે, અને સૂર્યદેવ વિવાસોનો જન્મ પ્રાચીન કાળમાં થયો છે. એટલે કે સૂર્યનો જન્મ આપણે આ પ્રાચીન કાળમાં થયેલો છે. તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હોય? એટલે કે અહીંયા અર્જુન આ રીતે જે પ્રશ્ન સમક્ષ મૂકે છે, એટલે કે પ્રશ્ન પણ આપણે કહી શકીએ કેટલો પ્રેક્ટિકલ પ્રશ્ન છે, અને બહુ વિનયપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે ભાઈ
આપનો જન્મ અર્વાચીન કાળમાં એટલે કે આજની તારીખમાં આપનો જન્મ થયેલો છે. આજે મારી સમક્ષ આપ ઉભા છો, આપ મને મિત્ર કહો છો, હું પણ આપનો મિત્ર છું, સખા છે, અને આપણે એ પ્રમાણે એકબીજાની સમક્ષ ઉભેલા છીએ. એટલે કે આપનો જન્મ અત્યારે થયેલો છે એવી રીતે અર્જુન સમજે છે. અને સૂર્યદેવ એટલે કે વિવાસોનો જન્મ પ્રાચીન કાળ એટલે કે જૂના સમયમાં એ રીતે થયેલો છે. તો પછી હું કેવી રીતે સમજુ કે આ પ્રાચીન કાળમાં એટલે કે ઈ ટાઈમમાં આપે આ જ્ઞાન સૂર્ય ભગવાનને આપ્યું હશે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું કે સૌ પ્રથમ આ જ્ઞાન પહેલા મેં વિવાસોને આપ્યું, વિવાસોને પછી મનુને આપ્યું, અને મનુએ પછી ઈક્ષ્વાકુને આપ્યું. એટલે કે આ રીતે હવે અર્જુન પ્રશ્ન પૂછે છે કે કેવી રીતે આ ચીજ પોસિબલ છે, આપ મને સમજાવો. તો હવે એના ઉત્તર રૂપે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પછી 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. હવે આપણે જોશું કે આપણે જ્યારે ભગવદ્ ગીતાનો આપણે બીજો અધ્યાય જ્યારે લીધો હતો, જેમાં આપણને આત્મજ્ઞાન મેળવવાનું શરૂ થાય છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ 11 થી લઈને 30મા શ્લોકમાં આત્મજ્ઞાન આપે છે. પહેલા 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને હલકોસો ઠપકો આપે છે કે તું વિદ્વતા ભરી વાતો કરે છે, અને પણ જેના માટે શોક કરવો જોઈએ એના માટે તું સમજતો નથી. એટલે આ રીતે કે છે. પછી 12મા શ્લોકમાં કહે છે એને કે ભાઈ એવું ક્યારેય નહોતું કે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોઉં કે આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું નહીં હશે કે ભવિષ્યમાં પણ આ બધા નહીં હશે. એટલે ત્યારે આપણે જોઈ સમજાતા કે ભાઈ ભગવાન ત્રિકાળ જ્ઞાની છે. અને કદાચ હોઈ શકે ત્યારે આપણને એ શ્લોક ઓછો સમજવામાં આવ્યો હોય, પણ હવે એ શ્લોક અને આ શ્લોકને જો આપણે કનેક્ટ કરીએ તો અહીં આપણને એકદમ કેટલું સ્પષ્ટીકરણ થઈ જાય છે. આપણને એ બીજા અધ્યાયના 12મા શ્લોક અને આ ચોથા અધ્યાયના 5મા શ્લોક કે ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે ભાઈ એવું ક્યારેય નહોતું કે હું ન રહ્યો કે તું ન રહ્યો. દેટ મીન્સ કે પાસ્ટ એટલે કે ભૂતકાળમાં એ ભગવાન શ્રી કૃષ્ણ જાણે છે. અને સાથે સાથે એ પણ કહે છે કે એવું પણ નહીં હશે કે ભવિષ્યમાં બધા નહીં હોય, એટલે કે ભવિષ્ય પણ જાણનાર છે. હવે આ શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ ચીજ સૂચવે છે કે તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ગયા છે. કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો કે ભાઈ આપનો જન્મ તો અત્યારે અર્વાચીન સમયમાં થયો છે, અને સૂર્ય ભગવાન તો પ્રાચીન કાળમાં થયા. એટલે કે એ જ એને જવાબ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે, હું બધાને યાદ રાખી શકું છું. એટલે કે ભગવાનને ભૂતકાળનું બી જ્ઞાન છે, વર્તમાનનું બી છે, અને સાથે ભવિષ્યનું બી છે. એટલે કે અહીંયાથી ફરીથી આપણને એ ચીજ ક્લિયર થાય છે કે ભગવાન ત્રિકાળ જ્ઞાની હતા. અને સાથે સાથે પછી અર્જુનને કહે છે, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. એટલે કે આપણે જાણીએ છીએ કે આપણું આજે શરીર જ્યારે છૂટે અને આપણો આત્મા જ્યારે બીજા શરીરમાં પ્રવેશે, ત્યારે આત્મા તો આપણો સેમ જ રહેવાનો છે. પણ આપણને બીજા શરીરમાં જ્યારે પ્રવેશે, માની લઈએ કે ચાલો મનુષ્ય દેહ મળ્યો આપણને, તો આપણને કઈ આપણું ભૂતકાળ યાદ હોય છે? ડેફિનેટલી કાંઈ યાદ નથી હોતું. એટલે એ જ રીતે અર્જુનને પણ કહે છે કે ભાઈ પરંતુ તું એને યાદ રાખી શકતો નથી, અને ઇવન ભવિષ્યમાં બી આપણે શું થવાનું છે એ પણ આપણને ખબર નથી. પણ ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની છે અને એમને આ બધું ચીજ ખબર છે. એટલા માટે અર્જુનને કહે છે કે મેં જે જ્ઞાન સૂર્ય ભગવાનને આપ્યું હતું એ પણ મને યાદ છે, અને અત્યારે હું તને જ્ઞાન આપું છું એ પણ મને યાદ છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનો જવાબ આપે છે. પછી હવે અહીંયા જોઈએ, અહીંયા આપણને શોર્ટમાં આપણે ટાઈમ લાઈન સમજી લઈએ. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને નિર્દેશ કરે છે કે આ જ્ઞાન છે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ બહુ આપણે જૂનું જ્ઞાન છે, આધ્યાત્મિક જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે. એમને જે ભગવાન સૂર્ય ભગવાનને આપ્યું એ કેટલા વર્ષો પહેલા કેવી રીતે એને આપ્યું. તો આપણે જોઈએ કે અહીંયા સૌથી પ્રથમ આપણે રાઈટ હેન્ડ કોર્નર એટલે કળિયુગથી શરૂ કરીએ. તો કળિયુગ આપણે 4,32,000 વર્ષનો હોય છે. એને આપણે 2 ગુણીએ એટલે આપણે દ્વાપર યુગ આવીએ, અને એને જ આપણે 3 ગુણીએ એટલે આપણે ત્રેતાયુગ આવી ગયું છે, 12,96,000 વર્ષનું હોય. પછી એને જ આપણે 4 ગુણીએ એટલે કે 4,32,000 ને 4 ગુણીએ એટલે 17,28,000 આપણે સતયુગ થયું. એટલે કે દરેકે યુગ આટલા વર્ષોનો હોય છે. હવે આ ચારેય યુગ મળીને એક દિવ્ય યુગ બને છે. એને કહેવાય છે દિવ્ય યુગ, જે આપણે ટોટલ થાય છે 43,20,000 વર્ષોનો. હવે આ જે આપણે દિવ્ય યુગ હોય છે, આવા 71 દિવ્ય યુગ ભેગા થાય એટલે કે આપણે એક મનુનું જીવન થયું, આપણે એક મન્વંતર થયું. અને આવા જ્યારે 14 મનુઓ ભેગા થાય એ આપણે બ્રહ્માજીનો શું અડધો દિવસ થયો. આખો દિવસ નહીં, દિવસનો મિનિંગ આપણે ખાલી આપણે ડે લાઇટ તરીકે લેવાનો છે, એટલે કે અડધો દિવસ. અને એટલો જ આપણે સંધ્યા હોય. પણ શું દિવસ અને રાત્રિમાં ઘણી વાર આપણે સમયનો તફાવત હોય છે. એક્ઝેક્ટલી 12 કલાકનો દિવસ અને રાત્રિ હોતા નથી. તો એ પ્રમાણે આપણે 14 મન્વંતર એટલે કે અડધા દિવસ થયો, એની સાથે આપણે 15 સંધ્યા આપણે એડ કરીએ, એટલે કે ઈ થયો બ્રહ્માજીનો એક દિવસ.
એટલે કે આવી રીતે આપણે જોઈએ કે એને કહેવાય કલ્પ. બ્રહ્માજીના એક દિવસને કહેવાય છે કલ્પ. અને આવા જે કલ્પ છે એને આપણે 360 ગુણીએ અને એને પછી આપણે 100 ગુણીએ, કારણ કે 100 વર્ષ બ્રહ્માજીનું આયુષ્ય છે. એટલે કે 360 એક દિવસને આપણે 360 ગુણીએ, કારણ કે ચંદ્ર કેલેન્ડરના હિસાબે આપણે 360 દિવસનું એક વર્ષ થાય છે. એટલે કે એક ઈ થયું બ્રહ્માજીનું એક વર્ષ, અને એને 100 ગુણીએ ત્યારે આપણે થયું બ્રહ્માજીનું આયુષ્ય. અને ઈ જો કેલ્ક્યુલેશન કરીએ તો લગભગ 311.04 ટ્રિલિયન યર્સ જેવું આપણે આવે છે. એટલે કે 36,000 કલ્પ. એક કલ્પ ઇન્ટુ 360 ઇન્ટુ 100 એટલે કે 36,000 કલ્પ એ આપણે બ્રહ્માજીનું આપણું એક વર્ષ થાય. એટલે કે આ રીતે આપણે સમજ્યા કે બ્રહ્માજીનું આયુષ્ય છે. હવે આને સંક્ષિપ્તમાં આપણે એક ટેબલ રૂપે સમજી લઈએ કે બ્રહ્માજીનો 1 સેકન્ડ એટલે આપણા 1,00,000 વર્ષો. અને એને 60 ગુણીએ એટલે કે બ્રહ્માજીની 1 મિનિટ બરાબર આપણા 60,00,000 વર્ષો. અને એને પાછા 60 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો 1 કલાક બરાબર આપણા 36 કરોડ વર્ષો. અને એને આપણે 24 ગુણીએ એટલે કે બ્રહ્માજીનો એક દિવસ એટલે કે આપણા 8 અબજ 64 કરોડ વર્ષો. અને આને આપણે 360 ગુણીએ અને એને પછી 100 ગુણીએ એટલે કે બ્રહ્માજીનું આયુષ્ય ઇઝ ઇક્વલ ટુ જે આપણે જાણ્યું 311.04 ટ્રિલિયન યર્સનું થાય છે. તો આ રીતે આપણે જોયું કે એટલા વર્ષ જૂનું આપણે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્ય ભગવાનને સૌ પ્રથમ આપેલું હતું. એટલે કે લગભગ આપણે કહી શકીએ કે 12 કરોડ વર્ષ પહેલા આપણે ભગવાન શ્રી કૃષ્ણે આ જ્ઞાન આપેલું હતું. કારણ કે આપણે અત્યારે 14મા મન્વંતરમાં જીવીએ છીએ અને એ પ્રમાણે આપણે એ લિસ્ટ પણ જોશું આ અધ્યાયમાં કેવી રીતે આવે છે. આપણે પછી હવે જોઈએ 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો કે હું અજન્મા છું. એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એ શ્લોકમાં કીધું અર્જુનને કે મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, પણ એ પોતે પોતાનો જન્મ શું કામ કહે છે? કારણ કે અર્જુનનો જે પ્રશ્ન હતો ને કે ભાઈ તમે તો આ અર્વાચીન કાળમાં જન્મા છો અને સૂર્ય ભગવાન તો પ્રાચીન કાળમાં, એટલે એના શબ્દોને મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે. પણ પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એકદમ સ્પષ્ટીકરણ કરે છે, જો કે હું અજન્મા છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણનો ક્યારેય જન્મ થતો નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા અવતરિત થાય છે અથવા પ્રગટ થાય છે. અને એ હવે કેવી રીતે પ્રગટ થાય છે એ આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ કહેશે. મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. એટલે કે ભગવાનનો જે દેહ છે એ દિવ્ય દેહ છે. આપણા દેહમાં અને ભગવાન શ્રી કૃષ્ણના દેહમાં એ જ ફરક છે. ભગવાનનો દેહ કદી નાશ પામતો નથી, આપણો દેહ જે છે નાશ પામે છે. બીજો ફરક એ છે કે આપણે શું છે, ત્રિગુણી માયાના હેઠળ છીએ અને ભગવાન શ્રી કૃષ્ણ છે એ ત્રિગુણી માયાના હેઠળ નથી, બલ્કે એ ત્રિગુણી માયાના નિયંત્રણ પર કરે છે પોતે, એટલે કે નિયામક તરીકે આપણે કહી શકીએ. અને ત્રીજો ડિફરન્સ એ છે કે આપણે આપણી જે ઇન્દ્રિયો જે છે બધી અપૂર્ણ ઇન્દ્રિયો છે, પરફેક્ટ ઇન્દ્રિયો નથી અને પૂર્ણ પણ ઇન્દ્રિયો છે નહીં. અને આપણે ઇન્દ્રિયો દ્વારા આપણું એક ઇન્દ્રિયો દ્વારા આપણે એક જ કામ કરી શકીએ છીએ. જેમ કે આપણે આંખથી હોય જોવાનું તો આપણે આંખથી જોઈ શકીએ, પણ આપણે આંખથી સાંભળી ન શકીએ આપણે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જે દિવ્ય દેહ જે છે એમાં કોઈ પણ ઇન્દ્રિયો દ્વારા એ કોઈ પણ કામ કરી શકે છે. ઇવન હાથથી જોઈ શકે છે, કાનથી સાંભળી શકે છે અને ડેફિનેટલી બાકી બધી પણ જે ઇન્દ્રિયો છે એ બધી ઇન્દ્રિયોથી પણ પોતે પોતાનું કોઈ પણ કામ કરી શકે છે. આ આપણા દેહમાં અને ભગવાન શ્રી કૃષ્ણના દેહમાં ફરક છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું. ડેફિનેટલી આપણે એમના અંશ છીએ, એમના પરમાત્માના અંશ રૂપી જ આત્મા જે છે આપણા હૃદયમાં વસેલો છે. છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પ્રગટ થાઉં છું કારણ કે હું અજન્મા છું એટલા માટે. અને એ જ્યારે પ્રગટ થાય છે ત્યારે પોતાના દિવ્ય મૂળ રૂપમાં. અને ભગવાનનું મૂળ રૂપ કયું છે તો કે ચતુર્ભુજ રૂપ છે, જે 4 હાથ વાળું, શંખ ચક્ર પદ્મા ગદા વાળું. હવે આ જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણે જાણીએ છીએ કે આપણે કારાગૃહમાં વસુદેવજી અને દેવકી માતાને કંસે જ્યારે કારાગૃહમાં પૂરીને રાખ્યા હતા ત્યારે એમના 8મા સંતાન તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે. એટલે કે કારાગૃહમાં પ્રગટ થાય છે. તો એ પણ આપણે પ્રગટ થવાની પ્રક્રિયા અહીંયા સમજી લઈએ. સૌ પ્રથમ આપણે ભગવાન શ્રી કૃષ્ણ વસુદેવજીના હૃદયમાં પ્રગટ થાય છે અને પછી એમના હૃદયમાંથી આપણે દેવકીના ગર્ભમાં પ્રવેશ કરે છે. અને દેવકીના હૃદયમાંથી પ્રવેશ કરીને પછી ગર્ભમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મૂળ રૂપમાં એમને દર્શન આપે છે. અને આવી રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ચતુર્ભુજ રૂપમાં ભગવાન શ્રી વસુદેવજી અને દેવકી માતાને દર્શન આપે છે ત્યારે દેવકી માતા એમને વિનંતી કરી છે કે આપ મને આપના બાળ સ્વરૂપમાં દર્શન આપો. એટલે કે ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું જે ચતુર્ભુજ રૂપ છે, મૂળ રૂપ જે છે એને મિનિમાઇઝ કરે છે અને પોતે બાળ રૂપમાં આપણે
દેવકી માતા અને વસુદેવજીની સામે ફરીથી પ્રગટ થાય છે. તો આ હતી આપણે ભગવાન શ્રી કૃષ્ણની ત્યારે જન્મ આપણે કહી શકીએ કે પ્રાગટ્ય થવાની પ્રક્રિયા. અને આવી રીતે જ્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ આપણે અલગ અલગ અવતારોમાં પ્રગટ થયેલા છે. સૌ પ્રથમ આપણે જેમ કે મત્સ્ય અવતારથી શરૂ કરીએ, પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણને જે આપણે શ્વાંસ અવતાર કહીએ ને એ 10 અવતાર છે આપણે. એટલે કે સૌ પ્રથમ પેલો મત્સ્ય અવતાર, પછી એટલે કે ત્યારે માછલીના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ અવતરે છે. પછી કુર્મા અવતાર એટલે કે આપણે કશ્યપ અવતાર કહી શકીએ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કાચબાનું રૂપ ધારણ કરે છે. પછી આવે છે વરાહ અવતાર. વરાહ અવતારમાં એક આપણે કહી શકીએ કે ભૂંડનું રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણના રૂપમાં અવતરે છે. પછી નરસિંહ અવતાર એટલે કે અડધું શરીર સિંહનું હતું અને અડધું શરીર આપણે માનવનું હતું, એવા રૂપમાં પ્રગટ થાય છે. પછી વામન અવતાર. વામન અવતાર પછી પરશુરામ અવતાર. પરશુરામ અવતાર પછી રામ અવતાર. રામ અવતાર પછી કૃષ્ણ અવતાર. કૃષ્ણ અવતાર પછી બુદ્ધ અવતાર. અને બુદ્ધ અવતાર પછી આપણે અત્યારે કલયુગમાં જે કહીએ છીએ કલ્કી અવતાર તરીકે પ્રગટ થવાના છે. એટલે કે આ રીતે અલગ અલગ રૂપમાં આપણે જે ભગવાનના જે શ્વાંશ અથવા જે પોતે પોતાની જાત કરે છે અથવા પ્રગટ કરે છે, આ ભગવાનના બધા અવતાર છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં આપણને કહે છે કે પોતે ક્યારે અવતરિત થાય છે અથવા પ્રગટ થાય છે. તો કહે છે, હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. એટલે કે આપણે જોઈએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણે દ્વાપર યુગના અંતમાં આપણે આવ્યા અને આપણે કલયુગના આરંભમાં એ પ્રમાણે હતા. તો એ ટાઈમમાં જે પણ જ્યારે છે ત્યારે ઘણું બધું અધર્મનો પ્રચાર આપણે કહી શકીએ અથવા વર્ચસ્વ જે છે બહુ વધી ગયું હતું. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આવીને ઘણા અસુરોનો વધ કર્યો હતો. એમાં કંસ પણ આવી જાય છે અને બાકી બધા બી ઘણા મોટા મોટા અસુરો આવી જાય છે. ધેનુકાસુર છે, પછી વર્ણાવૃત શું કહેવાય, હા વર્ણાવૃત છે આપણે, પછી બકાસુર છે, અઘાસુર છે. આ બધા અસુરોનો ભગવાન શ્રી કૃષ્ણે નાશ કર્યો હતો અને વિનાશ કર્યો હતો. અને ડેફિનેટલી સાથે આપણે ત્યારે જરાસંઘ બી આવી જાય છે, જેનો ભીમ દ્વારા આપણે વધ કરવામાં આવે છે. અને એ ટાઈમમાં હોઈ શકે આપણે કહી શકીએ કે ભાઈ સ્ત્રીઓ પણ પોતે સારી રીતે સુરક્ષિત નહોતી. અને જો એ રીતે આપણે જોવા જઈએ તો આપણે કહી શકીએ કે બી જેમ કે દ્રૌપદીનું બી જ્યારે વસ્ત્રાહરણ કરવાની કોશિશ કરવામાં આવી, એ પણ બહુ અધર્મ કામ હતું. એટલે કે આવી રીતે આપણે કહી શકીએ કે ત્યારે અધર્મનું ઘણું બધું વર્ચસ્વ જામેલું હતું. અસુરો પણ હતા અને એવા વ્યક્તિઓ પણ હતા કે જે લોકોની આવી કહી શકીએ તમો ગુણમાં જીવતા હતા અને એવી રીતે એ લોકો પોતે રહેતા હતા. એટલે કે એ ટાઈમમાં ત્યારે ધર્મનું જ્યારે પતન થવાનું હોય છે અને અધર્મનું વર્ચસ્વ વધે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું સ્વયં પોતે અવતરું છું. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા શ્લોકમાં કહેશે આપણને કે પોતે શું કામ અવતરે છે અથવા તો ભગવાન શ્રી કૃષ્ણનો પ્રાગટ્ય થવાનો ગોલ શું છે, પર્પસ શું છે, કારણ શું છે. તો 8મા શ્લોકમાં એ કહે છે, ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના 3 ઉદ્દેશ જણાવે છે કે 3 પર્પસ માટે હું અવતરું છું. સૌ પ્રથમ કહે છે કે ભક્તોનો ઉદ્ધાર કરવા, બીજું કહે છે કે દુષ્ટોનો વિનાશ કરવા અને ત્રીજું કહે છે કે ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અવતરિત થયા હતા, ડેફિનેટલી ભક્તોનો ઉદ્ધાર કર્યો હતો. આના સંદર્ભમાં કોઈ મને એક્ઝામ્પલ આપી શકે કેવી રીતે ભક્તોનો ઉદ્ધાર કર્યો હતો? હરે કૃષ્ણ. કોઈ એક્ઝામ્પલ? પ્રહલાદ મહારાજનો પ્રભુ. ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા હતા ત્યારનું મને એક્ઝામ્પલ આપો. પ્રહલાદ મહારાજ તો આપણે પોતે નરસિંહ અવતાર આવીને પછી કરે છે. કળિયુગમાં આપણે નરસિંહ મહેતા, મીરાબાઈ. ઓકે, ભગવાન શ્રી કૃષ્ણ પોતે ઉદ્ધાર કર્યો એવો કયો મને એક્ઝામ્પલ. હા, ચિંતન પ્રભુજી કીધેલું છે અર્જુન. બરાબર, સરસ, ધન્યવાદ. ઉગ્રસેન, હા એ પણ એક વેલિડ એક્ઝામ્પલ છે, જે આપણે કંસના ફાધર હતા, આપણે પિતાશ્રી હતા. તો ડેફિનેટલી આપણી પાસે સૌપ્રથમ સારો સરસ મજાનો એક્ઝામ્પલ છે ભક્તોનો ઉદ્ધાર. એટલે કે આપણે જોઈ શકીએ અર્જુન તરીકે આપણે રિપ્રેઝેન્ટેટિવ તરીકે લઈએ તો બધા પાંડવોનો ઉદ્ધાર કર્યો હતો, બધા પાંડવોની સુરક્ષા કરી હતી અને કેવી રીતે પોતે વગર હથિયારે હાથ ઉપર કોઈ પણ પોતે શસ્ત્ર નહોતા લીધા યુદ્ધમાં, વગર હથિયાર લીધે પણ કેવી રીતે પાંડવોને આપણું આખું મહાભારતનું યુદ્ધ જીતાડ્યું. તમે કહ્યું
એટલે કે આ રીતે આપણે સમજી શકીએ કે ભક્તોનો ઉદ્ધાર કરવા, દુષ્ટોનો વિનાશ કરવા. આ એક્ઝામ્પલ તો બહુ હવે ઈઝી થઈ ગયું આપણા માટે. કોણ કોણ દુષ્ટોનો વિનાશ કર્યો હતો? અસુરો તો આવી ગયા બધા, એના સિવાય બી. હરે કૃષ્ણ. કોણ કહેશે? શિશુપાલ દંત વક્ર. જી બરાબર, અક્ષય પ્રભુજી બરાબર કીધું. શિશુપાલ અને ડેફિનેટલી બધા કૌરવોનો. કેટલો ઈઝી છે આ. બધા કૌરવોનો પણ વિનાશ થઈ ગયો આપણે, અને ધર્મની પુનઃસ્થાપના. અને ત્યાર પછી ડેફિનેટલી આપણે યુધિષ્ઠિર મહારાજને ગાદી સોંપવામાં આવી હતી, અને ધર્મની પુનઃસ્થાપના થઈ હતી. અને એ લોકોએ પણ ઘણા વર્ષો પછી રાજ કર્યું, અને ત્યાર પછી એમના પુત્રના પૌત્ર એટલે કે અભિમન્યુના પુત્ર પરીક્ષિત મહારાજે પણ આપણે રાજ કર્યું. એટલે કે બહુ સરસ રીતે આપણે ધર્મ દ્વારા આપણે રાજપાટ ચલાવવામાં આવેલો. એટલે કે આ ત્રણેય પર્પઝ આપણે સમજી શક્યા, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. હવે બીજો પ્રશ્ન આપણને થાય કે ભગવાન શ્રી કૃષ્ણ એના માટે પ્રગટ થવાની અથવા અવતરિત થવાની શું જરૂર? કે એ તો ભગવાન તો એના પોતાના ધામમાં બેઠા બેઠા એટલા શક્તિશાળી અને પાવરફુલ છે કે બધા આવી રીતે દુષ્ટોનો વિનાશ કરી શકે, અને દુષ્ટોનો વિનાશ થઈ જાય તો ઓટોમેટિકલી ધર્મની પુનઃસ્થાપના થઈ જાય. તો એટલા માટે પણ અહીંયા આપણે સમજી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણનો મેઇન જે ઉદ્દેશ છે, ભગવાન શ્રી કૃષ્ણ ભક્તોના બોલાવાને લઈને આવે છે. ભક્તો જ્યારે પોતાના હૃદયથી આપણને યાદ કરે ત્યારે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થાય છે અને પ્રગટ થાય છે. તો એવી જ રીતે આપણે પણ એ જ અહીંયા સમજવાનું છે કે આપણે પણ એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને સાચા હૃદયપૂર્વક જો આપણે યાદ કરીએ, એવી આસ્થા અને એવી શ્રદ્ધા, એવી લાગણીપૂર્વક આપણે જો યાદ કરીએ, એવી ભક્તિમાં આપણે પરોવાઈએ, તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને દર્શન આપવાના જ છે. આપણા અંતરાત્મામાં આપણને પ્રગટ થઈને આપણને દર્શન આપશે. એટલે કે કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના ભક્તોનો પુકાર પેલા સાંભળે છે, એટલે માટે મેઇન ઉદ્દેશ પણ એ જ હતો કે ભક્તોનો ઉદ્ધાર કરવા. તો આ રીતે આપણે સમજ્યા અત્યાર સુધીમાં કે ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ પેલા કેવી રીતે પ્રગટ થાય છે, પછી આપણે સમજ્યા કે ભાઈ ક્યારે પ્રગટ થાય છે, અને અહીંયા પછી આપણે સમજ્યા કે ભાઈ શું કામે પ્રગટ થાય છે. એટલે કે આ બધું સમજાવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે, હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. એટલે કે જો આ બધી ચીજ આપણે જાણી લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારે, શું કામે અને કેવી રીતે પ્રગટ થાય છે, કેવી રીતે કર્મો કરે છે, ભગવાન શ્રી કૃષ્ણ આ જ અધ્યાયમાં આપણને જણાવશે કે પોતાના કર્મોમાં બી એક પોતે વર્ણ વ્યવસ્થા પોતે સ્થાપિત કરેલી છે, અને એનાથી પણ કેવી રીતે અલિપ્ત થાય છે. તો આ બધી પ્રક્રિયા જો કોઈ જાણી લે તો પણ મનુષ્ય આ જ્યારે શરીર તજે તો ડેફિનેટલી એને પણ મુક્તિ પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાનના સનાતન ધામને પ્રાપ્ત કરી શકે છે. હવે આ પ્રમાણે જ્યારે ભગવાન જણાવે છે, આપણને જોઈએ કે કેટલું ઈઝી લાગે કે આ તો ચાલો મેં સમજી લીધું, આ તો મેં જાણી લીધું ભગવાન કેવી રીતે, ક્યારે અને શું કામે પ્રગટ થાય છે, ભગવાનની કર્મ કરવાની પ્રકૃતિ આપણે જાણી લેશું તો શું હું મુક્તિ થઈ જઈશ, મને મુક્તિ મળી જશે. કેટલું સહજ લાગે છે, પણ ડેફિનેટલી આટલું સહજ નથી. તો એટલા જ માટે આગલા શ્લોકમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 10મા શ્લોકમાં, આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને, એટલે કે આ ત્રણ ચીજથી જો આપણે મુક્ત હોઈએ તો મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જે જ્ઞાન જે છે, આપણે આવી રીતે જ્યારે સમજીએ કે ભાઈ આસક્તિ, ભય અને ક્રોધ સંપૂર્ણ રીતે નાબૂદ થાય આપણા મનમાંથી, ત્યારે ભગવાનની શરણાગતિ સંપૂર્ણ રીતે લઈએ ત્યારે, અને ભગવાનની ભક્તિમાં આપણે તલ્લીન થઈ જઈએ ત્યારે તો જ ડેફિનેટલી આ જ્ઞાન આપણને મળે છે, અને ત્યારે જ આપણે મુક્તિના પંથ ઉપર આપણે આગળ વધી શકીએ છીએ. એટલા માટે જે આગળ કહે છે, અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. ભગવાનના દિવ્ય પ્રેમને ક્યારે પામે? જ્યારે મુક્તિ માર્ગ મળે અને ભગવાનના ધામમાં પહોંચે અને ભગવાનનો આપણે સહવાસ માણવે, ત્યારે જ ભગવાનની આવી ભક્તિ મળે અને ભગવાનને પ્રાપ્ત કરી શકે અને ભગવાનનો પ્રેમ મળે. તો આની સંદર્ભમાં બી અહીંયા જે બધા ફોટા આપેલા છે, આ બધા લોકોએ આવી રીતે મુક્તિ પ્રાપ્ત કરેલી છે. આ આપણે જેમ કે બ્રહ્માજીના 4 પુત્રો છે, આ પ્રહલાદ મહારાજ છે, આ ભીષ્મ પિતામહ છે, આ આપણે બલિ મહારાજ છે, આ પરીક્ષિત મહારાજ છે, અને આ આપણે દેવહૂતિ માતા છે, કપિલ મુનિના માતા. આ લોકો બધા લોકોએ આવી રીતે ભગવાનની શરણાગતિ લીધી છે, ભગવાનની ભક્તિ કરી છે. અને એના ઉપરાંત ભગવાનની ભક્તિ અને શરણાગતિ પણ ક્યારે મળે? ત્યારે પહેલા જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આસક્તિ,
એટલે કે બધી મોહ માયામાંથી આપણે જ્યારે આસક્તિ કેળવીએ ત્યારે ભય તથા ક્રોધ, ભય શેનો? મૃત્યુનો શેનો ડર? આવે ત્યારે આવે, એટલે કે સૌથી વધારે ડર આપણને જે મૃત્યુનો હોય છે એનાથી પણ આપણે મુક્ત થવાનું. અને ક્રોધ એટલે કોઈ પણ જાતનો ક્રોધ ન આવવો જોઈએ, કારણ કે ક્રોધ કેવું પરિણામ આવે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં 62 અને 63 શ્લોકમાં સમજાવ્યું. એટલે કે આ ત્રણ આપણે સમજી શકીએ કે એલિજિબિલિટી કન્ડિશન છે ભગવાનના જ્ઞાનને મેળવવા માટેની, ભગવાનની શરણાગતિ લેવાની અને ભગવાનની ભક્તિમાં પરોવવાની. જ્યાં સુધી આ ત્રણ ચીજ નો થાય ત્યાં સુધી બાકીની ત્રણ ચીજ પણ આપણા માટે પોસિબલ નથી. તો આપણે હવે સમજી શકીએ છીએ કે આજે ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે કે મારા દિવ્ય કર્મો અને મારા પ્રાગટ્યની જે પ્રક્રિયાને જાણી લે છે એ પણ મુક્તિ જ પામી છે, તો એને પણ પ્રાપ્ત કરવું કેટલું અઘરું છે આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના કર્મો ઉપર આવે છે. એટલે 13મા શ્લોકમાં હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. એટલે કે અહીંયા જે આપણે જાણીએ છીએ વર્ણાશ્રમમાં 4 છે, બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ. એની રચના કોણે કરેલી છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ. શેના આધાર ઉપર કરેલી છે? એ પણ એકદમ સ્પષ્ટીકરણ કરેલું છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોના આધારે અને તેમની સાથે સંકળાયેલા કર્મ, એટલે કે જે પ્રમાણે સ્વભાવ હોય, જે પ્રમાણે ગુણ હોય, એના જે પ્રમાણે લાયકાત અને કાબિલિયત હોય અને જેવા જેવા કર્મોમાં એ પ્રવૃત્ત થાય એના બેસિસ ઉપર 4 વર્ણોની વ્યવસ્થા કરેલી છે ભગવાન શ્રી કૃષ્ણે. આમાં ક્યાંય એવું નથી આવતું કે જન્મના આધારે, એટલે કે એમ નથી કે જેમ બ્રાહ્મણનો પુત્ર હોય તો એ ઓટોમેટિકલી બ્રાહ્મણ જ કહેવાય. હોઈ શકે એના કૃત્ય બીજી ટાઈપના હોય તો એ પ્રમાણે શુદ્ર, ક્ષત્રિય, વૈશ્ય જે પ્રમાણે કર્મ કરતો હોય, જે પ્રમાણે એના સ્વભાવ અને ગુણ હોય એ પ્રમાણે ક્લાસમાં જઈ શકે. જો કે હું આ વ્યવસ્થાનું સ્રષ્ટા છું, એટલે કે ઓરિજિનેટર છું, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું એમ તું જાણ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના કર્મો બતાવે છે અને એ કર્મોથી પણ પોતે અકર્તા છે, કારણ કે સૌ પ્રથમ પહેલા કે છે અવિકારી, એટલે કે એનાથી પોતે લિપ્ત થતા નથી. હવે કેવી રીતે કર્મથી લિપ્ત થતા નથી એ પણ આપણને પછી આગલા શ્લોકમાં ક્લિયર કરે છે કે ભાઈ મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. ભગવાન શ્રી કૃષ્ણને કોઈ જે પોતે પોતાના દિવ્ય કર્મ કરે છે એમાં કોઈ ફળ મેળવવાની આશા નથી હોતી કે ભાઈ ચાલો હું આ કર્મ કરીશ તો મને આમાંથી આ ફળ મળશે, એટલે કે એમાં સંપૂર્ણ રીતે આસક્તિ છે. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એટલે કે આવી રીતે જયારે આ બધી ચીજ આપણે સમજી લઈએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ જે પોતાના કર્મો કરે છે એ કર્મોથી પોતે બંધાતા નથી, કારણ કે એમને પોતાના કર્મફળમાં આસક્તિ નથી. તો આપણે પણ જે આપણે કર્મ કરીએ એમાં જો આપણે આસક્તિ રાખીને કરીએ તો એ આપણા બંધન કરતા કર્મ છે, અને જો આસક્તિ રાખ્યા વગર કરીએ તો ડેફિનેટલી આપણા મુક્તિ કરતા કર્મ છે, આપણે સમજી શકીએ. અને આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ જયારે અવતરી થયા હતા ત્યારે એમના જીવનકાળ દરમિયાન એણે બધા કર્મો કરેલા છે. ઇવન નાનપણમાં બાળ સ્વરૂપ તરીકે પોતે નટખટ પણ હતા, તોફાની બી હતા આપણે કહી શકીએ, અને બધી બાળ લીલાઓ પણ એમણે દેખાડેલી છે. અને જયારે મોટા થયા ત્યારે પણ એમણે બધા કર્મો કરેલા છે. બાળપણમાં એમના ગ્વાલા સાથે ગાયોને ચરાવવા જતા, મિત્રો સાથે બાળ ગોપાળ સાથે રમતા, ગોપીઓ સાથે લીલા કરતા, નટખટતા કરતા, માખણ ચોરીને ખાતા, બધું કરતા. પછી જયારે એમના મિત્ર સુદામાજી આવે છે ત્યારે એમના પોતે ચરણ બી ધોવે છે. ઇવન આપણે યુદ્ધમાં પણ આપણે અર્જુનના સારથી બને છે આપણે. બાકી પણ હજી બધા કર્મો ભગવાન શ્રી કૃષ્ણ પોતે કરેલા છે. પોતે દ્વારકા નગરી પણ સ્થાપિત કરેલી, બધા પ્રજાજનોને સારી રીતે પોતે રાજ્ય બી આપણે સરસ રીતે સંચાલન કર્યું. એટલે કે બધા કર્મો ભગવાન શ્રી કૃષ્ણ નાનપણથી લઈને પોતાના જ્યાં સુધી પોતે અદૃશ્ય થયા, જ્યારે એ પોતાનો દેહ તો નહોતો છોડ્યો, કારણ કે દેહ તો એમનો કે ને દિવ્ય દેહ છે, જે પ્રમાણે આપણે જાણ્યા એ પ્રમાણે, પણ જ્યારે અદ્રશ્ય થયા એટલે કે આ સંસાર છોડીને પોતે અદ્રશ્ય રૂપમાં પ્રગટ થઈ ગયા પાછા, ત્યારે પણ એમને ત્યાં સુધી પોતે પોતાના કર્મ કરી રાખ્યા હતા. ક્યારે પોતે પોતાના કર્મ છોડ્યા નહોતા, પણ કોઈ પણ કર્મમાં પોતાને આસક્તિ નહોતી. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ એ જ કર્મને આપણને સમજાવતા કહે છે 17મા શ્લોકમાં, કર્મની આટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ છે, માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કર્મને 3 ભાગમાં ડિવાઈડ કરે છે. ક્યાં 3? તો કે ભાઈ એક તો સકામ કર્મ, એટલે કે કંઈક ને કંઈક ફળ મેળવવાની ઈચ્છાથી આપણે કરીએ તો એ સકામ કર્મ થઈ ગયા. વિકર્મ એટલે કે શું? નેગેટિવ કર્મ.
એટલે કે અથવા તો બાધ્ય કર્મ, જે કર્મ આપણે એમાં પ્રવૃત્ત ન થવું જોઈએ એમને વિકર્મ કહેવાય. અને અકર્મ એટલે શું? તો કે ભાઈ આધ્યાત્મિક કર્મ, એટલે કે આપણે ભગવાનની ભક્તિમાં ને આપણે જેમાં લાગીએ એ આપણા આધ્યાત્મિક કર્મ છે. હવે આમાં પણ આપણે એનું ડિવિઝન જોઈ લઈએ કે લોકો કેવી કેવી પ્રવૃત્તિઓમાં એમાં પ્રવૃત્ત થયેલા હોય છે. 3 ટાઈપના જે કેટેગરીના ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને કર્મ બતાવે છે. વિકર્મી એટલે કે ડેફિનેટલી નેગેટિવ કર્મ, વેદોનું પાલન ન કરે, નીતિ નિયમો માટે અધોગતિનું જોખમ, નીચી યોનિઓ માટે અધોગતિનું જોખમ, સંત લોકો દ્વારા પ્રશંસનીય નથી અને જીવનના ઉદ્દેશને હરાવે છે. જીવનનો ઉદ્દેશ જાણતા જ નથી હોતા લોકો કે શું છે અને કેવી રીતે છે, અને ખાલી પોતાના ઇન્દ્રિય સુખ અને શરીર સુખમાં જ લોકો પડેલા હોય છે. અને કર્મીઓ એટલે કે આપણે સકામ કર્મો બી આવી ગયા કે કંઈક ને કંઈક ફળ અથવા ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે આ લોકો કર્મ કરે છે. ડેફિનેટલી પવિત્ર છે, થોડું ઘણું જ્ઞાન હોય છે, એટલે કે વેદોનું પાલન કરે છે, સ્વર્ગ પ્રાપ્ત કરે છે, કારણ કે ડેફિનેટલી કંઈક ને કંઈક પુણ્ય કર્મ કર્યા હોય એટલે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. અને દેવતાઓનું શરીર પણ પામે છે, એટલે કે દેવતા લોકોની સાથે પણ સહવાસ કરી શકે છે. પણ આનું અંતમાં શું થાય છે? આખિરમાં રિઝલ્ટ શું આવે છે? તો કે મૃત્યુ લોક ઉપર પાછા આવે છે. શું કામે પાછા આવે છે? તો કે પુણ્ય કર્મોની પણ અવધિ હોય છે. જેમ આપણે વિઝાની વેલિડિટી હોય, વિઝા એક્સપાયર થઈ જાય તો આપણે આપણા હોમ કન્ટ્રીમાં પાછું આવવું પડે. એવી રીતે પુણ્ય કર્મો કરીને ઉપર ગયા હોય, દેવલોકમાં ને એમાં ગયા હોય, પુણ્ય કર્મની અવધિ પૂરી થઈ જાય, ફરીથી પાછું મૃત્યુલોકમાં આવવું જ પડે. પણ જે લોકો અકર્મીઓ છે, એટલે કે જે આધ્યાત્મિક કર્મોમાં પ્રવૃત્ત થયેલા છે, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ સેવાના સ્તર પર આવ્યા છે, ભગવાનની ભક્તિ કરે છે અને જાણે છે કે કર્મકાંડની પ્રવૃત્તિઓ આ દુઃખભરી દુનિયામાં બંધાવશે. એટલે કે સકામ કર્મ જે આપણે કરીએ છીએ એ ડેફિનેટલી આપણને બાંધે છે અને એના કારણે ફરીથી આપણે મૃત્યુલોકમાં જન્મ લઈને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી ફરીથી પાસ થવું પડે છે અને આ કારણે પૂર્વજન્મ લેવું પડશે. એટલે કે આ રીતે જે આધ્યાત્મિક કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય છે એ આ જ્ઞાન પ્રાપ્ત કરીને પોતાને મોક્ષ અથવા મુક્તિ તરફ આગળ વધારે છે. અને એનાથી પણ એક સ્ટેપ બિયોન્ડ ધેટ કે ભાઈ એ લોકો ભગવાનની ભક્તિ કરવામાં જ એ લોકોને આનંદ મળે છે. એટલે કે લોકો મુક્તિનો આનંદ પણ મેળવવા નથી માંગતા, એ લોકોને મુક્તિની પણ ઈચ્છા નથી હોતી. એ લોકો ખાલી એક જ પ્રાર્થના કરે છે કે ભગવાન મને આપની નિત્ય શુદ્ધ સેવા અને ભક્તિ પ્રદાન કરો, બસ. આના સિવાય વધારે મારે કાંઈ જોતું નથી. પછી હવે આ બધું જ જણાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ 31મા શ્લોકમાં જ્યારે અલગ અલગ પ્રકારના લોકો યજ્ઞ કેવી રીતે કરે છે, પ્રથાઓ બધી જણાવે છે. પછી કહે છે કે હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. એટલે કે ડેફિનેટલી યજ્ઞ કરવો જરૂરી છે. અને આપણે જે ગઈકાલે 3જા અધ્યાયમાં જાણ્યા કે કળિયુગમાં જે છે એ યજ્ઞ આપણે કેવી રીતે કરી શકીએ? કોણ કહેશે મને? હરે કૃષ્ણ હરે મહામંત્ર કરવો. જી, ધન્યવાદ અક્ષય પ્રભુજી. તો કે હરે કૃષ્ણના મહામંત્રોનો જાપ કરવો. અને એ યજ્ઞ જ આપણે કલયુગમાં જે છે એ એકમાત્ર ઉપાય છે, ને એકમાત્ર જ ઉપાય છે. એના સિવાય બીજો કોઈ આપણી પાસે ઉપાય છે નહીં. એટલે કે જેટલો બની શકે આપણે ભગવાનના નામનો જપ કરીએ. દિવસમાં આપણે નિયમ લેવો જોઈએ કે ભાઈ 1 માળા, 2 માળા, 4 માળા, 8 માળા, 16 માળા, જે કઈ પણ નિયમ લઈએ આપણે એને શ્રદ્ધાપૂર્વક, આસ્થાપૂર્વક અને પૂરું મન લગાડીને આપણે ભગવાનની એ માળા કરવી જોઈએ. એટલે કે આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. એટલે કે જ્યાં સુધી પોતે જીવે છે ત્યાં સુધી પણ જો યજ્ઞ ન કરે, સુખ તો મળવાનું જ નથી એને. તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? આ જન્મમાં જો સુખ ન મળવાનું હોય તો જે માની લો યજ્ઞ બી ન કરતો હોય એને આગલી ગતિ શું થવાની હશે કોને ખબર. એટલે કે ડેફિનેટલી યજ્ઞ કરવો અનિવાર્ય છે. એટલા માટે હું આપ સર્વને ફરીથી અહીંયા વિનંતી કરીશ. આ પ્રમાણે આજે શ્લોક આપણે લીધો છે અને ગઈકાલના શ્લોક પ્રમાણે જે આપણે જાણ્યા કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો એ જ આપણે કલયુગમાં યજ્ઞ છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો સર્વને વિનંતી છે કે આપના જીવનમાં એક નિયમ લઈ લ્યો. હજી જો આપણે ન શરૂ કરતા હો માળા તો 1 માળાથી શરૂઆત કરો. અને જો વધારે કરતા હોય તો એ સંખ્યા બી વધારવાની કોશિશ કરો. અને એક આઈડિયલ સિચ્યુએશન એ છે કે ભાઈ 16 માળા જે દિવસની કરે એને આપણે એને આજીવન કરે જ્યાં સુધી પોતે મૃત્યુ પામે ત્યાં સુધી, તો મોક્ષ અને મુક્તિ તરફ પોતે આગળ વધી શકે છે. એવું આપણે શ્રીલા પ્રભુપાદજીએ પણ કીધેલું છે. અને આપણે આજે અત્યારે ઓનલાઈન કોર્સ ને બધું કરી રહ્યા છે. એમાં જે આપણે બેંગ્લોરના મંદિરના જે પ્રમુખ છે નમનિષ્ઠા દાસ પ્રભુજી, રાધા ગોવિંદ બેંગ્લોર મંદિરના, એમની પણ એક વિનંતી બધા ભક્તોને એ જ હોય છે કે ભાઈ આખું આજે આપણે ઓનલાઈન કોર્સનું જે આયોજન કરેલું છે, જે અત્યારે 30મો બેચ ચાલે છે, એમના તરફથી બધાની એક વિનંતી કરવામાં આવે છે કે જો હજી સુધી આપણે નિયમ ન લઈ લેવો હોય
તો એક માળાનો નિયમ લ્યો બસ, અને આસ્તે આસ્તે સંખ્યા વધારો, અને એવી રીતે આપણે સરસ રીતે આપણો યજ્ઞ જે છે આપણે સરસ રીતે કરી શકીએ. તો આના સંદર્ભમાં મને આ બધા જણાવશો? ચેટ બોક્સમાં બી ટાઈપ કરી શકો છો કે આ બધા નિયમ લેવા રેડી છો. અને જો કોઈ ઓલરેડી નિયમ લીધો હોય અને 16 માળા સુધી કે એનાથી ગમે તે સંખ્યાની કરતા હોય, ચેટ બોક્સમાં ટાઈપ કરીને જણાવશો મને કે કોણ કેટલી માળાની સંખ્યાનો નિયમ લે છે અને કોણ કેટલા માળા રેગ્યુલરલી કરે છે. હું બધાને વન બાય વન નહીં પૂછું, પણ બધાને વિનંતી કરું છું કે પ્લીઝ ચેટ બોક્સમાં ટાઈપ કરીને મને જણાવો. હરે કૃષ્ણ. અક્ષય પ્રભુજી, આપથી શરૂ કરો ને આપ. ઓકે, વાહ. ડોક્ટર અતુલ પ્રભુજી 16 માળા કરે છે, બહુ સરસ. ધન્યવાદ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રણામ આપને. પ્રભુ માળા તો કરે, પણ આપણે કંઈક ઓફિસમાં કામ કરતા ત્યારે પણ નામ તો ચાલુ જ હોય. સરસ, ચાલો. કમલ પ્રભુજી 1 માળા કરે છે, બરોબર. બાકી ચિંતન પ્રભુજી 2-3 માળા કરે છે. સોહિની માતાજી 16 માળા. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ સોહિની માતાજી. બાકી હજી આશીષ પ્રભુજી હેન્ડ રેઝ કર્યો છે. કોઈ પ્રશ્ન આશીષ પ્રભુજી આપનો? ઓકે. મયુરી માતાજી 1 માળા કરે છે, બહુ સરસ. રાજેન્દ્ર પ્રભુજી 10 માળા કરે છે, ખૂબ સરસ. વેરી ગુડ. ચાલો, તો સૌને ફરીથી વિનંતી, આ બધાની જાણીને ખૂબ ખુશી થઈ. 16 માળા કરવા વાળા બી છે. દક્ષા માતાજી 9 માળા કરે છે, સરસ. ચાલો. લક્ષ્મીદાસ પ્રભુજી 2 થી 4 માળા કરે છે, ખૂબ સરસ. તો ડેફિનેટલી હજી જેણે નિયમ નથી લીધો તો સર્વેને વિનંતી, અને હું વિનંતી નથી કરતો, નમનીસર દાસ પ્રભુજી તરફથી આ વિનંતી છે કે આપ સર્વે બધા એટલીસ્ટ 1 માળાનો નિયમ લ્યો, તે જેથી કરીને આપણે આ યજ્ઞ કરવાનું આપણે શરૂ કરીએ. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને કહે છે કે જે યજ્ઞ નથી કરતા એની આ લોકમાં તો શું પરલોકમાં પણ શું દશા થશે ખબર નહીં આપણને. તો હવે એવી રીતે 33મા શ્લોકમાં આપણે જોઈએ કે જે શત્રુઓનું દમન કરનારા અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પછી ત્યાં સુધી બધા અલગ અલગ પ્રકારના જે રીતે યજ્ઞ કરે છે એ બધા વર્ણવે છે. અને અહીંયા આપણને સ્ટેટમેન્ટ આપે છે, પ્રમાણે એક ટાઈપની કમ્પેરેટિવ આપણને જાણવા મળે છે કે ભાઈ દ્રવ્યમય યજ્ઞ એટલે કે પૈસાથી જે યજ્ઞ કરતા હોય, ડેફિનેટલી એના કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. હવે દ્રવ્યમય યજ્ઞ ન કરવું જોઈએ એવું ક્યાંય નથી, પણ એના કરતા શ્રેષ્ઠ કે છે જ્ઞાન યજ્ઞ. શું કામે શ્રેષ્ઠ કે છે? તો કે એના 2 કારણ છે. આપણે સૌ પ્રથમ તો આપણે જે માણસ માની લે જેને દ્રવ્ય આપેલું હોય, એટલે કે એ એક ટાઈમમાં એક પર્ટિક્યુલર સમયમાં એને એક અમુક રૂપિયાનું કે અમુક રકમનું એને દ્રવ્ય દાન કરી લીધું. હવે સમય જતા શું ઘણી વાર પોતે બી ભૂલી જાય, અને જેને આપ્યું હોય એ બી ભૂલી જાય. અને પછી બીજું શું હોય કે ભાઈ પોતે તો ન ભૂલે, પણ માની લો એનું પોતે જયારે વયો જાય આ શરીર છોડીને, અને સામેવાળો બી જયારે આ શરીર છોડીને વયો જાય, ભલે એને સંસ્થાને બી આપેલું હોય, તો એ ખાલી તકતી રૂપે રહી જાય ખાલી. એટલે કે એનું જે ઇમ્પોર્ટન્સ જે છે ને આસ્તે આસ્તે છે ને સમય પ્રમાણે એ પણ ઓછું થતું જાય. આપણે ખાલી પછી એક આપણે કહી શકીએ કે લેબલ અથવા તકતી પૂરતું રહ્યું. અને બીજું કારણ એ છે કે ભાઈ એ જે સમયમાં જે રકમનું આપેલું હોઈ શકે એ ત્યારે બહુ મહત્વ હોય, પણ સમયકાળ પછી, જેમ કે માની લો આજે આપણે કોઈએ 25 વર્ષ પહેલા 1 લાખ રૂપિયાનું દાન આપ્યું હોય, તો એ ત્યારે 25 વર્ષ પહેલા 1 લાખ રૂપિયાની કેટલી કિંમત હતી, અને આજની તારીખમાં આપણે જોઈએ તો 1 લાખની કિંમત કેટલી ઓછી થતી ગઈ ને. તમે ઇન્ફ્લેશન રેટથી કરો તો કદાચ એની વેલ્યુ 1000 રૂપિયા આજની તારીખમાં થાય વેલ્યુ. એટલે કે ભાઈ એનું ઇમ્પોર્ટન્સ એ પ્રમાણે પણ ઘટતું જાય. એક તો સમય પ્રમાણે માણસ જાય એટલે પણ વયું જાય, અને સમય પ્રમાણે જેમ કે કાળ છે જે છે ને બધાને આપણે નાશ કરી નાખે છે, એટલે કે એ પ્રમાણે પણ એનું ઇમ્પોર્ટન્સ છે આસ્તે આસ્તે ઓછું થાય. અને એ શું છે કે ભાઈ જ્ઞાન યજ્ઞ એના કરતા શ્રેષ્ઠ શું કામ કે છે? જ્યારે આપણે આવી રીતે આધ્યાત્મિક જ્ઞાન કેળવેલું હોય, અને જ્ઞાન એટલે કે કોઈ ભૌતિક દુનિયાની ડિગ્રીઓ નહીં, પણ જ્ઞાન યજ્ઞ એટલે કે આધ્યાત્મિક જ્ઞાન કેળવેલું હોય. જેમ કે અત્યારે ભગવદ્ ગીતાનો આપણે પાઠ કરીએ, આપણે સાંભળીએ, ક્લાસીસ એટેન્ડ કરીએ, ભાગવતમના ક્લાસીસ એટેન્ડ કરીએ, અને એ જે જ્ઞાન જે છે એટલે કે એ આધ્યાત્મિક જ્ઞાન છે ને આપણા આગલા જન્મમાં છે ને કેરી ફોરવર્ડ થાય છે. દાન દીધેલું તો અહીંયા ખતમ થઈ ગયું,
પણ જે આધ્યાત્મિક જ્ઞાન જે છે ને એ આપણા આગલા જન્મમાં સાથે આવે છે. એટલે એટલા માટે આપણે જે છે દ્રવ્ય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. પણ આનો મતલબ એમ નથી કે આપણે દ્રવ્ય યજ્ઞ ન કરવો જોઈએ. આપણે યથાશક્તિ પૂર્વક આપણે છે ને દ્રવ્યને પણ શુદ્ધ કરવા માટે, કારણ કે ઘણીવાર આપણે જે લક્ષ્મી કમાણા હોઈએ, ક્યાંક ને ક્યાંક એવું ખોટું કર્મ કર્યું હોય અથવા પાપ કર્મથી આપણી પાસે લક્ષ્મી આવી હોય, તો એને શુદ્ધિકરણ માટે પણ છે ને આપણે યથાશક્તિ પ્રમાણે આપણે જેટલું દાન આપીએ એ વધારે સારું છે. એ પણ આપણો દ્રવ્યમય યજ્ઞ બી એટલીસ્ટ આપણને આ જન્મમાં બી થોડું ઘણું આપણી લક્ષ્મી બી શુદ્ધ કરે છે અને થોડી શાંતિ આપે છે. સાથે જ્ઞાન તો કેળવવાનું જ છે, પણ એમ નહીં કે બી આપણે દ્રવ્યમય યજ્ઞને ટોટલી ઇગ્નોર કરવાનું છે આપણે. અને પછી હજી આગળ કહે છે, હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં પરિણમે છે. એટલે કે આપણે જે કાંઈ પણ આ જ્ઞાન ને બધું જે કરીએ છીએ, અલ્ટિમેટલી તો આપણે એને એપ્લાય કરવાનું છે ને. એપ્લાય કરવાનું એટલે કે શું? આપણે અકર્મમાં પ્રવૃત્ત થવાનું છે. અકર્મ એટલે કે શું? આધ્યાત્મિક કર્મ. આધ્યાત્મિક કર્મ શું? એટલે કે તો કે યજ્ઞ કરવાનો. અને યજ્ઞ કરવાનો એટલે કે શું? તો કે ભાઈ આપણે હરિનામ જપવાનું. આપણે એટલે કે આ રીતે આપણે એને કન્વર્ટ કરવાનું છે, જે રીતે પણ આપણે જ્ઞાનને બધું કેળવીએ એ રીતે. હવે આ જ્ઞાન કેવી રીતે મેળવવું એ બધું ચીજ હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે 34મા શ્લોકમાં. સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર, તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. એટલે કે આપણે જોઈએ છીએ અહીંયા 3 થી 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ડેફિનેટલી સૌપ્રથમ તો આપણને આવા કોઈ સદગુરુનો આપણને પરિચય મળે, એ પણ ભગવાનની કૃપા થાય તો જ મળે. તો આપણે એના શરણે જવાનું અને એમની પાસે જાણવાનો આપણે પ્રયાસ કરવાનો, એટલે કે વિનંતી કરવાની અને યાચિકા કરવાની આપણે. અને એ ડેફિનેટલી જે ન સમજાય આપણે એના પ્રશ્ન પૂછવાના અને સાથે સાથે આપણે એમની સેવા કરવાની. એટલે કે અહીંયા 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે આ જ્ઞાન કેવી રીતે આપણે મેળવવું જોઈએ. પછી સાથે આપણને એ પણ બતાવે છે કે એ ગુરુ આપણને સુકામે અને કેવી રીતે જ્ઞાન આપે. એટલે કે તે પ્રબુદ્ધ મહાત્માઓ, એટલે કે જે લોકો આવા ગુરુ હોય, એ લોકો તેને જ્ઞાનોપદેશ કરી શકશે, તને જ્ઞાનોપદેશ કરી શકે, કે તને આ જ્ઞાનનો ઉપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કરેલું છે. સત્યનું દર્શન એટલે કે શું? આત્મ સાક્ષાત્કાર કરેલો હોય. એટલે કે જે માણસને આવો આત્મ સાક્ષાત્કાર થયેલું હોય અને આ રીતે આધ્યાત્મ જ્ઞાનમાં હંમેશા પોતે આત્મ સંયમી અને આત્મપરાયણ રહેતા હોય, એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્વોલિફાઈડ ગુરુ તરીકે હોઈ શકે અને એ રીતે એની પાસેથી જઈને આપણને આ જ્ઞાન મળી શકે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 42મા શ્લોકમાં આપણને કહે છે, આ છેલ્લો શ્લોક છે, એટલે કે માટે અજ્ઞાન વશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થાય છે, એટલે કે આ બધા જ્ઞાનના અભાવને કારણે તારા મનમાં કંઈક ને કંઈક ડાઉટ, કન્ફ્યુઝન અથવા કિંતુ પરંતુ જે કાંઈ પણ ઉભા થયા હોય, એ બધાને તું તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે, એટલે કે આ રીતે આધ્યાત્મિક જ્ઞાન કેળવ અને એ જ્ઞાન રૂપી તારા હાથમાં તું શસ્ત્ર મેળવ. કારણ કે આપણે કહીએ છીએ ને કે નોલેજ ઇઝ પાવર, કે નોલેજ ક્યારે પાવર બને, ક્યારે શક્તિશાળી બને? જ્યારે એ જ્ઞાનને આપણે એપ્લાય કરીએ ત્યારે. એટલે કે આવી રીતે જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને એ ભારત તું યોગાડૃત થઈને ઊઠ અને યુદ્ધ કર. એટલે કે શેને કાપવાની જરૂર છે? તો કે આ રીતે તું અત્યારે જે મોહિત થયેલો છે, અને આપણા માટે એ છે કે આપણે જે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં ફસાયેલા હોઈએ છીએ, આપણા ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખમાં જ આપણે હંમેશા પ્રવૃત્ત રહેતા હોઈએ છીએ, એને બધાને આ જ્ઞાન કેળવીને આપણે સંયમ કરવાનો છે. એને આપણે યુદ્ધ કાપી નાખવાનો મતલબ શું? એટલે કે અહીંયા કોઈ હિંસા નથી, પણ એના રૂપે આપણે આ રીતે જ્ઞાન કેળવીને આપણે આપણી પોતાની ઇન્દ્રિયો ઉપર આપણે સંયમ મેળવવાનો છે, એના ઉપર જીતવાની છે, એના ઉપર પ્રભુત્વ મેળવવાનો છે, એને આપણે હરાવવાની છે. એટલે કે આવી રીતે આપણે એને બધાને કાપવાની છે. શેને શું કાપવાનું? તો કે આ મોહ માયા જે ગાઢ રૂપી જે બધા આપણને આકર્ષણો છે, એ બધા આકર્ષણોને આપણે કાપવાના છે અને એ રીતે આપણે ઇન્દ્રિયો પર સંયમ મેળવવાનો છે. અને યોગારૂઢ થઈને ઊઠ અને યુદ્ધ કરે. એટલે કે યોગારૂઢ થઈ એટલે કે ભગવાનની ભક્તિમાં એમાં પ્રવૃત્ત થા અને ઊઠ એટલે કે હવે ઉભો થા. આપણે અત્યાર સુધી કહી શકીએ કે આપણે સૂતેલા જ છીએ. શેના માટે સૂતેલા છીએ? તો કે ભાઈ આપણે તો આમાં ને આમાં ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં જ ફસાયેલા છીએ. આપણે પણ શું જ્ઞાન રૂપી હવે આપણી આંખો ખોલવાની છે અને એ આંખો ખોલીને પછી આપણે આવી રીતે આપણે આ આધ્યાત્મિક કર્મોમાં આપણે પ્રવૃત્ત થવાનું છે. તો આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સીધા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. જી મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. પ્રભુજી, મારે 2 થી 3 પ્રશ્નો છે.
જી બોલો. એક પહેલો પ્રશ્ન એવો છે કે કૃષ્ણ ભગવાન જન્મ નથી લેતા પણ પ્રગટ થાય છે, બરોબર? હમ. પણ જ્યારે પ્રગટ થાય છે ત્યારે પણ એમને માતાના ગર્ભની જરૂર પડે છે ખરી? ઓકે. એ સાચી બરાબર. વાત છે કે ગર્ભની જરૂર પડે છે કે ગર્ભની જરૂર પડતી નથી? પ્રભુ જે કૃષ્ણ ભગવાનને છે ને પ્રગટ થવા માટે ગર્ભની જરૂર નથી પડતી. આજે જો ગર્ભની જરૂર પડતી હોય તો જે મત્સ્ય અવતાર છે, વરાહ અવતાર છે, કુર્મા અવતાર છે, એમાં ક્યાં ગર્ભ આવ્યો બોલો તમે મને કહો? એવા નરસિંહ અવતારમાં પણ એમાં ક્યાં ગર્ભ આવ્યો? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પ્રગટ થવા માટે ગર્ભની જરૂરત નથી પડતી, કમ્પલસરી બી નથી, મેન્ડેટરી નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણના ભક્તોના ઉપર કૃપા કરવા માટે છે ને કોકને માધ્યમ બનાવે છે. આજે દેવકી માતાનું પણ આપણે જો બધું એનો ઇતિહાસ ને બધું જાણીએ આપણે તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણના બહુ મોટા ભક્ત હતા અને એમની પણ ઈચ્છા હતી કે મારા ગર્ભ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટે. હવે જ્યારે ભક્તોની આજે બધી ઈચ્છા હોય છે એક જન્મમાં તો સંપૂર્ણ ન કરે, અનેક જન્માંતર લાગી જાય. જેમ કે ગોપીઓને પણ જે ઈચ્છા હતી એ લોકોની જે ગોપીઓ બધી હતી જયારે રામ અવતાર આવ્યા હતા, રામ ભગવાન આવ્યા હતા ત્યારે બધા મોટા લોકો એ બધા ઋષિ મુનિઓ હતા અને એ ઋષિ મુનિઓને હતું કે ભાઈ અમે ભગવાન શ્રી રામ ભગવાન સાથે અમે એમની પત્ની તરીકે અમે અવતરિત થઈએ. ત્યારે રામ ભગવાન કહે છે કે ભાઈ હું તો મર્યાદા પુરુષોત્તમ છું, સીતા મૈયા સિવાય હું બીજા કોઈને પત્ની તરીકે ગ્રહણ ન કરી શકું. ત્યારે એ કહે છે કે જયારે હું કૃષ્ણ રૂપે આવીશ ત્યારે તમારી બધાની ઈચ્છા પૂરી કરીશ. એટલે કે આવી રીતે દેવકી માતાની પણ ઈચ્છા હતી કે મારા ભગવાન શ્રી કૃષ્ણ મારા કુખે એટલે કે મારા ગર્ભ દ્વારા પ્રગટ થાય. એટલે એને કૃપા કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ એમના ગર્ભનો સહારો લે છે અને એવી રીતે પોતે અવતરે છે અથવા પ્રગટ થાય છે. તો પછી 8 જન્મ 8 બાળકો સુધી કેમ નહીં, પહેલા કેમ નહીં? હવે એ પણ જે છે ને એની પણ આખી એક સ્ટોરી છે આપણે કે ભાઈ તમે જોશો જે કૃષ્ણ ભગવાનની જે લીલા જે છે બધી આપણે જે આકાશવાણી થઈ હતી કે ભાઈ દેવકીના 8મા પુત્ર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થશે ને એ કંસનો વધ કરશે. તો એ જે 7 જે થયા હતા